જનરલી ભરવા ભીંડી જેવા કોમ્પ્લિકેટેડ શાક જે બહુ બધા ઇન્ગ્રીડિયન્ટ સાથે અને લેન્ધી પ્રોસેસ સાથે બનતા હોય એને આપણે પાર્ટીઝ અને ગેટ ટુગેધરમાં બનાવવાનું અવોઇડ કરતા હોઈએ છીએ. પણ કેવું રહે કે હું તમને એની એક ટ્રીક બતાવું તો હું છું શિવાની મહેતા અને આજે હું તમને બતાવવાની છું ભરવા ભીંડીનું શાક એક જુગાડ સાથે.